हेलो इंडिया के मित्रों, नमस्कार। ओम शांति। आज 15મા चैप्टर में मित्रों अपने स्थिर जैव समाज की लाक्षणिकता विषय अभ्यास करीशु। तो स्थिर जैव समाज की लाक्षणिकता, तो मित्रों हम स्थिर जैव समाज कोने कहवाय? तो आप जाए कि जुदा जुदा जे जैव समाजों होनी अंदर अलग अलग संख्या में जातिओ वसवाट करती हो। दाखला तरीके कोई जैव समाज नी अंदर ओछी जातिओ होय छे, केटलाक जैव समुदायो एवा होय छे जेमा जाति नी संख्या वधारे होय छे। आपणे शब्द समझवानो छे स्थिर जैव समाज। तो स्थिर जैव समाज कोने कहेवाय? तो मित्रों बहु स्पष्ट रीते कही शकाय कि जे जैव समुदाय नी अंदर વધુ સંખ્યામાં જાતિઓ હોય એ જૈવ સમુદાય ઓછી જાતિ ધરાવતા સમુદાય કરતા વધુ સ્થાયી કહેવાય। બરાબર, જે સમુદાયની અંદર જાતિઓની સંખ્યા વધારે છે, પુષ્કળ જાતિઓ છે, એ જૈવ સમુદાય છે એ સ્થિર કહેવાય। એનું સ્થાયીપણું અસ્તિત્વ વર્ષો સુધી ટકી રહે છે। બરાબર છે? તો આવા સ્થાયી જૈવ સમુદાયની લાક્ષણિકતા કઈ કઈ છે? તો જોઈએ મિત્રો, पहली छे लाक्षणिकता, एक स्थिर जैविक समुदाय नी उत्पादकता मा दर वर्षे वधु फेरफार थवो जोईए नहीं। उत्पादकता एटले मित्रों जाणीए छे आपणे के भाई लीली वनस्पति प्रकाश संश्लेषण करी अने जे खोराक उत्पादन करवानी एनी क्षमता छे, बराबर, खोराक बनावानी एनी कैपेसिटी छे एने उत्पादकता कहेवाय छे। तो लीली वनस्पति प्रकाश संश्लेषण थी खोराक बनावानी क्षमता ने शुं कहेवाय? उत्पादकता कहेवाय। तो स्थिर जैव समुदाय नी अंदर जे उत्पादकता छे एमा दर वर्षे वधु फेरफार थवो जोईए नहीं, एटले के दर वर्षे एक सरखुं उत्पादन ज थवुं जोईए, ई स्थिर जैव समाज नी एक लाक्षणिकता कहेवाय। फेरफार थवो जोईए नहीं। बीजो पॉइंट छे, ते समये समये आवता अवरोधो के प्रसंगोपात विक्षेपो, बराबर, जेमा कुदरती के मानव सर्जित अवक्षेपो, बराबर, सॉरी विक्षेपो। विक्षेप एटले टूंकमां डिस्टर्बन्स, कोई पण निवसन तंत्र ने कुदरती अथवा मानव प्रेरित विक्षोभो आवा करे छे। कुदरती आपदाओ आवे छे, मानव सर्जित केटली आपदाओ आवे छे, ए विक्षोभ तरीके ओळखवामां आवे छे। बराबर, तो एनी सामे प्रतिकार होवा जोईए। बराबर, तो स्थायी जैव समाज छे, स्थिर जैव समाज छे, ए समयांतरे आवता अवरोधो छे एना प्रत्ये केवा होवा जोईए? प्रतिकारक होवा जोईए। पछी विदेशी जातिओना आक्रमण सामे प्रतिकारक होवा जोईए। विदेशी जातिओ, बराबर, कोई स्थायी जैव समुदाय होय, स्थायी वनस्पतिओ होय, ये वनस्पति ना समुदाय में कोई विदेशी जाति नो आक्रमण थाय उगाड़वामां आवे, बराबर, तो आ विदेशी जातोनी सामे पण स्थायी जैव समाज छे प्रतिकारक होवो जोईए, तो जे विदेशी जाति सामे टकी शके, नहींतर तो पोतानुं अस्तित्व विदेशी जातिनी सामे नाश थई जाय छे। डेविड टिलमेन वैज्ञानिकनुं नाम छे मित्रो। डेविड टिलमेने પ્રયોગશાળાની બહાર ભૂખંડો પર કરવામાં આવેલા પ્રયોગો પરથી જણાયું કે વધુ જાતિ ધરાવતા ભૂખંડોનો કુલ જૈવ ભાર વર્ષે વર્ષે ઓછો ફેરફાર દર્શાવતા હતા। એટલે આપણે પહેલા પોઈન્ટમાં કીધું કે નહીં કે સ્થાયી જૈવ સમુદાયની ઉત્પાદકતામાં દર વર્ષે વધુ ફેરફાર નહીં થવો જોઈએ। બરાબર, દર વર્ષે ઉત્પાદકતા લગભગ કેવી હોવી જોઈએ? સમાન જ હોવી જોઈએ। તો અહીંયા ડેવિડ ટિલમેન નું મંતવ્ય શું છે? એમણે પ્રયોગશાળાની બહાર ભૂખંડો પર કરવામાં આવેલા પ્રયોગો પરથી જણાયું કે વધુ જાતિ ધરાવતા ભૂખંડો, બરોબર, વધુ જાતિ ધરાવતા ભૂખંડો સમુદાયો એનો કુલ જેવો ભાર વર્ષે વર્ષે ઓછો ફેરફાર દર્શાવતા હતા, એટલે લગભગ કેવો હતો? સમાન જ હતો। આવું ડેવિડ ટિલમેને દર્શાવ્યું મિત્રો, એમસીક્યુ માટે અગત્યનો પોઈન્ટ છે। અને તેમણે એ પણ દર્શાવ્યું કે જાતિ વિવિધતા વધવાથી ઉત્પાદકતા પણ વધે છે,
बराबर जाति विविधता वधवाथी स्वाभाविक छे जातिओनी संख्या वधवाथी उत्पादकता पण वधे छे। मित्रों कोई पण समुदाय बराबर छे एना अस्तित्व माटे ये निवसन तंत्र मां उत्पादकोनो फाळो महत्वनो छे, कारण के कोई पण निवसन तंत्रनुं अस्तित्व क्यारे होई शके? उत्पादकोनुं अस्तित्व होय तो ज। बराबर, तो उत्पादकतानी क्रियाशीलता वधारे होय तो ये समाजनी अंदर प्राणीओनी के बीजा सजीवोनी जातिओ पण वधारे होई शके छे अने जाति समृद्धि वधे छे। आडकतरી રીતે જોવા જઈએ બરોબર તો ઉત્પાદકતા વધારે હોવાથી એ નિવસન તંત્રમાં એ સમુદાયમાં જેટલી જાતિઓ પ્રાણીઓની માનવ સહિતના જે પ્રાણીઓ છે એનું અસ્તિત્વ ટકી શકે છે। બરોબર, ટેક્સ્ટબુકમાં મિત્રો સિવાયના બે ચાર એક્ઝામ્પલ્સ કેટલાક આપેલા છે। બરોબર, હા કે આ સમયે જ્યારે એકદમ ઘટતા જતા દરની ગતિએ જાતિઓ ગુમાવી રહ્યા છે, એટલે કે વર્તમાન સમયની અંદર કેટલી જાતિઓ છે એ પૃથ્વી પરથી દૂર થઈ રહી છે। બરોબર, કારણ કે વનસ્પતિ અને પ્રાણીઓ એકબીજા પર આધારિત છે, તો જાતિઓ જે નાશ પામે છે મિત્રો એ વાંધાજનક છે, નુકસાનકારક છે, કારણ કે પ્રાણીઓ અને વનસ્પતિઓ છે એકબીજા ઉપર આધારિત છે। કોઈ પણ પ્રાણીનું જીવન વનસ્પતિ વગર શક્ય નથી। ઓકે, કોઈ એક જાતિ ગુમાવવાથી તેના આંતર સંબંધના જટિલ જાળમાં અન્ય લોકોને અસર કરે છે, એટલે કોઈ એક જાતિ નાશ પામે તો એને આધારિત જે બીજી જાતિ હોય છે બરાબર એને અસર થાય છે। જો પશ્ચિમ ઘાટના વૃક્ષ પર જોવા મળતી દેડકાની એક જાતિ હંમેશા માટે લુપ્ત થઈ જાય તો પશ્ચિમ ઘાટના નિવસન તંત્રો ઓછા ક્રિયાશીલ બની જશે। શું કહે છે? દેડકાની વૃક્ષ પરની દેડકાની જાતિ લુપ્ત થઈ જાય તો કેવી અસર થાય મિત્રો વિચારો? હવે દેડકાની જાતિ લુપ્ત થઈ ગઈ તો દેડકા છે નિવસન તંત્રમાં હું ફાળો આપે છે, તો એમાંથી દેડકા છે ખોરાક તરીકે જાણીએ છીએ કીટકોનો ઉપયોગ કરે અને કીટકોની વસ્તી નિયંત્રણમાં રાખે છે। બરાબર, તો દેડકા નાશ પામે તો કીટકોને નિયંત્રણ ન થઈ શકે। બરાબર, એટલે દેડકો જે પ્રાણીને ખાય છે એ જાતિ પણ અસરગ્રસ્ત થાય અને દેડકા જે ખોરાક તરીકે ઉપયોગમાં લે છે પ્રાણીઓ દેડકાનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, દાખલા તરીકે સાપ છે, એ જાતિ પણ અસરગ્રસ્ત થાય છે। એટલે એક જાતિ લુપ્ત થાય તો એને રિલેટેડ બીજી જાતિઓને પણ અસર થાય, દેડકા નાશ પામવાથી કીટકોની જાતિને પણ અસર થાય બરાબર અને સાપની જાતિને પણ અસર થાય। તો કહેવાનો મતલબ એ છે કે કોઈ એક જાતિ નાશ પામે તો એ નિવસન તંત્રની અન્ય જાતિઓ પણ એનાથી ડિસ્ટર્બ થાય ખરી। ઓકે, પછી સ્પષ્ટીકરણ કરીએ કે દેડકા છે ત્રીજા પોષક સ્તરમાં છે, કીટકોની જાતિનું પ્રમાણ જાળવી રાખે, જો દેડકાની જાતિ લુપ્ત થાય તો અન્ય જાતિઓ પણ અસર પામશે અને દેડકા જેનો ખોરાક બને છે એવી જાતિ દાખલા તરીકે સાપ છે એને પણ અસર થશે। જો પૃથ્વી પરની કીડીઓની જાતિઓ 20,000 ને બદલે માત્ર 15,000 જ જાતિઓ બાકી રહે તો પણ નિવસન તંત્ર છે એ અસંતુલિત થઈ જશે અને એને રિલેટેડ જે વિવિધ જાતિઓ છે મિત્રો એને પણ નુકસાન થઈ શકશે। કહેવાનો મતલબ એ છે મિત્રો કે એક જાતિનું અસ્તિત્વ છે એ બીજી જાતિને પણ અસર કરે છે। જાતિ વિવિધતા, જાતિ સમૃદ્ધિ મિત્રો માનવ સહિતના પ્રાણીઓના અસ્તિત્વ માટે જરૂરી છે, કારણ કે માનવનું અસ્તિત્વ ક્યારે છે બરાબર? કેટલી અન્ય જાતિઓ પ્રાણીઓ સાથે માનવ સાથે રિલેટેડ છે બરાબર, તો એ જાતિઓ લુપ્ત થઈ જાય તો એને અસર કરતા કેટલાય પરિબળો એવા હોય છે જેના કારણે અન્ય જાતિઓ પણ અસરગ્રસ્ત થાય છે। ઓકે, આગળના પ્રશ્ન ઉપર જઈએ મિત્રો, ધ રિવેટ પોપર પૂર્વધારણા સમજાવો। બરોબર, ધ રિવેટ પોપર પૂર્વધારણા સમજાવો, હવે આ પૂર્વધારણા છે મિત્રો, સ્ટેનફોર્ડના પરિસ્થિતિવિદ પોલ એહરલિકે આ પૂર્વધારણા દર્શાવી, પોલ એહરલિક વૈજ્ઞાનિકનું નામ છે મિત્રો, જે
रिवेट पॉपर पूर्वधारणा नो जो सिद्धांत छे बराबर ये रजो करनार वैज्ञानिक छे पॉल एहरलिक। ओके अब यहाँ पूर्वधारणा छे सो द रिवेट पॉपर सिद्धांत पूर्वधारणा अच्छे हो तो सांभळो पॉल एहरलिके आ पूर्वधारणा रजो करी तो एना मत मुजब तेमना मत मुजब धारो के निवसन तंत्र एक वायुयान जेवो छे। वायुयान एटले विमान बराबर मित्रों धारी लो के एक विमान छे विमान एक निवसन तंत्र छे बराबर विमान छे एक निवसन तंत्र छे जेमा आपणे मुसाफरो जेवा छीए आपणे एटले मानव मनुष्य एना एनी अंदर बेसे मुसाफरी करे एटले आपणे मुसाफरो थया बराबर तो विमान छे एक निवसन तंत्र छे जेमा आपणे मुसाफरो छीए आ विमान એટલે કે નિવસન તંત્રના બધા જ ભાગો હજારો ખીલીઓ એટલે કે રિવેટ્સ જાતિઓના ઉપયોગ દ્વારા એક સાથે જોડવામાં આવે છે એટલે વાક્ય શું કહે છે તો મિત્રો વિમાન હોય બરોબર છે માનો કે આ વિમાન છે બરોબર છે વિમાન છે એની પાંખ હોય છે આગળ અને આ પાછળની જગ્યા તેમાં કેટલાય સાધનો હોય છે આ પાંખો જેવી રચના હોય છે એન્જિન હોય છે બરાબર અંદર સીટો હોય છે કેટલાય સાધનો હોય છે જે અલગ અલગ સાધનો છે મિત્રો બરાબર એ જુદા જુદા રિવેટ ખીલીઓ કે ખીલાથી સાંધાઓ મારીને બધું જોઈન્ટ કરેલું હોય છે રિવેટ અને ખીલીઓ દ્વારા ઓકે તો જે રિવેટ છે વિમાન બનાવવા માટે જે રિવેટ વપરાય છે ખીલીઓ વપરાય છે એને મિત્રો તમે જાતિઓ તરીકે ધારણા કરો વિમાન છે નિવસન તંત્ર છે બરોબર છે આખું જે વિમાન છે મિત્રો એ શું છે એક નિવસન તંત્ર ઓકે અને એની જે ખીલીઓ છે રિવેટ છે એ નિવસન તંત્રની જાતિઓ ચાલો હવે આખા વિમાનનું કાર્ય રાબેતા મુજબ સારી રીતે એની ક્રિયાશીલતા ક્યારે વધુ હોય કે એના એક એક ભાગ એક એક પાર્ટ એ રિવેટથી જોડાયેલા હોય મજબૂત રીતે જોડાયેલા હોય કનેક્ટેડ હોય તો વિમાન છે સારી રીતે અવાજ કર્યા વગર ખડખડ કર્યા વગર બરોબર સારી રીતે ઉડી શકે લેન્ડિંગ કરી શકે વગર એનું કાર્ય સારી રીતે કરી શકે ક્યારે જો એના બધા જ પાર્ટ જોડાયેલા હોય કોનાથી કનેક્ટેડ હોય રિવેટથી ખીલીથી ઓકે હવે હું એક વાક્ય બોલું છું કે નિવસન તંત્ર છે ક્યારે રાબેતા મુજબ કામ કરે કોઈ પણ નિવસન તંત્રની કાર્યકી છે મિત્રો એની જાતિ ઉપર આધાર રાખે છે કોઈ પણ નિવસન તંત્રમાં વધુ સક્ષમ જાતિઓની સંખ્યા હોય તો એ નિવસન તંત્ર વધુ સ્થાયી અને વધુ સમૃદ્ધ કહેવાય જાણો છો તમે બરોબર એનું સ્થાયીપણ વધારે હોય છે એની કાર્યકી ક્રિયાશીલતા વધારે હોય છે ત્યારે એ નિવસન તંત્રમાં જાતિની સંખ્યા વધુ હોય તો અને જાતિઓ છે સક્ષમ હોય તો જેમ રિવેટથી વિમાન છે એની કાર્ય પદ્ધતિ રાબેતા મુજબ ચાલે છે એવી રીતે જાતિ રૂપી રિવેટથી વિમાન રૂપી નિવસન તંત્રની કાર્ય પી ચાલે છે ઓકે મિત્રો ખ્યાલ આવી ગયો તો વિમાન એક નિવસન તંત્ર અને એમાં જે રિવેટ્સ વપરાય છે ખીલી વપરાય છે એ જાતિ છે ઓકે તો ડેવિડ ટિલમેનના મત મુજબ ધારો કે નિવસન તંત્ર એક વાયુયાન જેવું છે નિવસન તંત્ર એક વિમાન છે જેમાં આપણે મુસાફરો જેવા છીએ આ વિમાન એટલે કે નિવસન તંત્રના બધા જ ભાગો હજારો ખીલીઓ અથવા તો રિવેટ્સના ઉપયોગ દ્વારા એકબીજા સાથે જોડવામાં આવે છે ઓકે જો વિમાનના હવે સાંભળો હવે શું થાય છે વિમાન છે બધા ભાગો છે રિવર્સ કે ખીલીથી જોડાયેલા છે સારી રીતે કનેક્ટેડ છે તો વિમાનની ક્રિયાશીલતા વધારે છે સારી રીતે વિમાન કામ કરી શકે છે ઓકે વધુ જાતિ છે સક્ષમ જાતિઓ છે તો નિવસન તંત્ર રાબેતા મુજબ કાર્ય કરી શકે છે ઓકે નાઉ લિસન હવે જો વિમાનના દરેક મુસાફરો માનવ એમાં જે મુસાફરી કરે છે તે તેમાં જડેલી એક એક ખીલી ખોલીને તેમના ઘરે લઈ જવાનું શરૂ કરે એટલે મુસાફરો છે એ શું કરશે
જ્યાં બેઠા હોય બરાબર છે તો ત્યાં રિવેટ ખોલે એક એક ખીલી તોડ્યા કરે અને પોતાના ઘરે લઈ જવાનું શરૂ કરે ત્યારે શરૂઆતમાં વિમાનની સુરક્ષાને અસર થશે નહીં કેમ હવે માનો કે મુસાફરો સીટમાં બેઠા હોય તો સીટમાં બેઠા બેઠા 10 કલાકની મુસાફરી હોય 15 કલાકની મુસાફરી હોય તો ટાઈમ પાસ કરવા માટે કોઈક પ્રવૃત્તિ આ ધારણા છે મિત્રો બરાબર આપણે નથી ઈચ્છતા કે વિમાનમાં કોઈ આવી પ્રક્રિયા થાય ને કરતું હશે રેડી પણ વિચારવાની છે એક પૂર્વ ધારણાના હિસાબથી કે ભાઈ સીટના બેલ્ટના બોર્ડ છે રિવેટ છે ખોલવાનું શરૂ કરે ને એક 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 મુસાફર છે એ ખીલીઓને ઘરે લઈ જવાનું શરૂ કરે બરાબર તો શું થાય ધીમે ધીમે સીટો નબળી પડે બેલ્ટ નબળા પડતા જાય બારીઓ છે એ નબળી પડતી જાય બારણાઓના કનેક્શન લૂઝ થતા જાય બરાબર પણ શરૂઆતની અંદર એમ કીધું કે ભાઈ વિમાનની સુરક્ષાને અસર નહીં થાય એની કાર્ય પદ્ધતિમાં અસર નહીં થાય કેમ કે ભાઈ સીટના બોર્ડ કે રિવેટ દૂર થવાથી વિમાનની કાર્યક્ષમતા પર ખાસ અસર નહીં થાય બરાબર હા હવે આને હું એમ કહું કે થોડી જાતિઓ લુપ્ત થવાથી નિવસન તંત્રની ક્રિયાશીલતા યોગ્ય રહેશે બરાબર સીટના રિવેટ ખુલવાથી તૂટવાથી મુસાફરો દ્વારા ઘરે લઈ જવાથી વિમાનની ક્રિયાશીલતામાં મોટો ફેરફાર નહીં થાય એવી રીતે કોઈ નિવસન તંત્રમાં હજારોની સંખ્યામાં જાતિઓ છે તો થોડી ઘણી સામાન્ય જાતિઓ કદાચ લુપ્ત થઈ જાય તો નિવસન તંત્ર ચાલે તો ખરું મોટી નુકસાની નિવસન તંત્રને ન થાય ઓકે આગળ વધી પરંતુ જો વધુને વધુ ખીલીઓ ખોલી લેવામાં આવે કે દૂર કરવામાં આવે ત્યારે કેટલાક સમય પછી વિમાન જોખમી રીતે પડી ભાંગશે ચલો આ રિવેટ ને ખીલીઓ ખોલવાનું ચાલુ જ રહે છે બરોબર એક સમય એવો આવે છે કે વધુને વધુ ખીલીઓ ખોલી લેવામાં આવે બરોબર તો અમુક સમય પછી તો વિમાન છે નબળું પડી જાય એની ક્રિયાશીલતા ઉપર અસર થાય છે તો અમુક સમય પછી વિમાન જોખમી રીતે પડી ભાંગશે એનો મતલબ એવો કે કોઈ નિવસન તંત્રમાં વધુ ને વધુ જાતિઓ નાશ પામવા માંડે તો એક સમય એવો આવે કે એ નિવસન તંત્રની ક્રિયાશીલતા ઉપર અસર થવા માંડે રાઈટ મિત્રો બે ને આપણે પેરેલલ સમજીએ છે વિમાન અને ખીલીઓ નિવસન તંત્ર અને એની જાતિ ઓકે ચાલો આગળ વધીએ સાથે સાથે કયો રિવેટ કાઢી નાખવામાં આવ્યો છે તે પણ નિર્ણાયક હોઈ શકે છે બરાબર કયો રિવેટ કાઢી નાખવામાં આવ્યો છે જેથી એની ક્રિયાશીલતા વધુ જોખમી બને એ પણ નિર્ણાયક બને છે બરાબર છે કારણ કે કોઈ અમુક જે જાતિઓ છે નિવસન તંત્રની એ ચાવીરૂપ હોય છે અગત્યની હોય છે એ નાશ પામે તો નિવસન તંત્રને મોટું નુકસાન થઈ શકે એમ હોય છે બરાબર દાખલા તરીકે મિત્રો સાયકલનું પૈડું હોય અથવા કોઈ પણ વાહનનું જે પૈડું છે ચક્ર છે એમાં જાણીએ છીએ મિત્રો વચ્ચે ધરી હોય છે સાયકલ કે કોઈ પણ વેહિકલ હોય તો વચ્ચે ધરી હોય છે ઓકે પછી આમ ત્રિજ્યા સમાન રીતે આરાઓ ગોઠવાય છે બરોબર છે આરા આપણે કહીએ છે ઘણા બધા આરાઓ હોય છે હવે આપણે જાણીએ છીએ મિત્રો કે આમાંથી એક આરો કદાચ ભાંગી જાય કે તૂટી જાય કે દૂર કરવામાં આવે તો સાયકલનો જે પૈડું છે સાયકલની જે ફરવાની ગતિ છે એને નુકસાન ન થાય સાયકલ ચાલે ખરી હાલો કદાચ બે આરા નીકળી જાય તોય સાયકલ ચાલે ત્રણ કે ચાર નીકળી જાય કદાચ નુકસાન થવા માંડે બરાબર વધુ હેવી વ્યક્તિ હોય તો એ ચલાવી ન શકે ભાંગી જાય તૂટી જાય પણ ચાલી શકે નુકસાન તો છે જ પણ ચાલો મિત્રો એક ટી સમાન અહીંયા વચ્ચેની ધરી જ છે તૂટી જાય વચ્ચેની ધરી જ પૈડાની તૂટી જાય તો હવે એ પૈડું કોઈ કામનું નથી કેમ સાયકલના પૈડામાં કી સમાન પોઈન્ટ કયો કહી શકાય તો કે ધરી એવી રીતે વિમાનમાં પણ કોઈ પોઈન્ટ એવા હોય કોઈ રિવેટ એવા હોય કે બાકીના રિવેટ કરતા વધુ જોખમી હોય બરાબર છે એવી રીતે કોઈ નિવસન તંત્રમાં અમુક જાતિઓ પણ એવી હોય છે
કે કી સમાન હોય છે કે જાતિ નુકસાનકારક થાય અસરગ્રસ્ત થાય તો સમગ્ર નિવસન તંત્ર છે એ જોખમમાં મુકાઈ શકે તો એની પણ ચર્ચા કરીએ વિમાનની અંદરની બાજુએ બેઠકો કે બારી પરના થોડા રિવેટ્સની ખોટ બરાબર બેઠકો અથવા બારી પાસે જે મુસાફરો બેઠા હોય એના પરના થોડા રિવેટ્સની ખોટ કે નુકસાની કરતા તેની પાખો પર રહેલા રિવેટ્સની ખોટ કે નુકસાની વિમાનની સલામતી માટે ગંભીર જોખમ છે ચાલો મેઇન પોઈન્ટની ખબર પડી ગઈ બારી પાસે કોઈ મુસાફર બેઠા હોય અને બારીના છે રિવેટ ખોલીને ઘરે લઈ જાય તો એ વધુ જોખમી ન બને પણ વિમાનની પાખો ઉપર પહોંચી જાય અને પાખો પરના રિવેટ્સ જે ખોલી નાખે તો એની જે ખોટ પડે વિમાનને એ વધુ નુકસાનકારક હોઈ શકે રાઈટ તો બારીની અંદર જે રિવેટ છે એ સામાન્ય જાતિઓ છે એનાથી મોટું નુકસાન વિમાનને નહીં થઈ શકે પણ કી રૂપી પોઈન્ટ કી રૂપી રિવેટ કે વિમાનની પાખોમાં છે જો એ દૂર થઈ જશે તો વિમાનની ક્રિયાશીલતામાં મોટું નુકસાન થઈ શકે જોખમ થઈ શકે એવી રીતે નિવસન તંત્રમાં નાની જાતિઓ જો દૂર થાય તો નિવસન તંત્રના કાર્યમાં મોટો તફાવત ન પડે બહુ ડિસ્ટર્બન્સ ન થાય પણ કી રૂપી કોઈ જાતિ છે એ નાશ પામે તો ત્યાંથી નિવસન તંત્ર નુકસાન થવાનું શરૂ થાય અસરગ્રસ્ત શરૂ થાય અને નિવસન તંત્ર પડી ભાંગે બરાબર ઓકે કાઉન્સમાં લખ્યું છે કે ચાલી રૂપ જાતિઓ નિવસન તંત્રની મુખ્ય ક્રિયાવિધિને સંચાલિત કરે છે ચાલીરૂપ જાતિઓ મુખ્ય જે જાતિઓ છે એ નિવસન તંત્રનું સંચાલન કરે છે પછી બીજી નાની મોટી જાતિઓ નાશ પામે તો નિવસન તંત્ર અટકે નહીં રેડી ઓકે વિમાનની પાખોના રિવેટ્સ અહીં નિવસન તંત્રની મુખ્ય જાતિઓ સાથે તુલના કરવામાં આવે છે રાઈટ તો વિમાનની પાખોના જે રિવેટ છે એ નિવસન તંત્રની મુખ્ય જાતિઓ સાથે તુલના કરવામાં આવે છે કે મુખ્ય જાતિ નાશ પામે તો નિવસન તંત્રની કાર્ય કી બગડી જાય એવી રીતે પાંખોના રિવેટ્સ છે અહીંયા ખોલી નાખવામાં આવે દૂર કરવામાં આવે તો વિમાનની ક્રિયાશીલતા ખતમ થઈ જાય છે આમ પોલ એહરલિકના રિવેટ ઓપન પૂર્વધારણા મુજબ નિવસન તંત્રના સંતુલન માટે દરેક જાતિ જરૂરી છે બરાબર તો આના પરથી શું થાય કે ભાઈ સંપૂર્ણ નિવસન તંત્રની સંતુલના માટે દરેક જાતિનું મહત્વ હોય છે દરેક જાતિની જરૂરિયાત હોય છે હા કોઈ એવી જાતિ નાશ પામે તો નિવસન તંત્રને મોટું નુકસાન ન થાય નિવસન તંત્ર ટકી રહે મોટું નુકસાન ન થાય પણ નુકસાન તો થાય જ બરાબર વિમાનનો એક રિવેટ કાઢવાથી વિમાન બંધ ન થઈ જાય પણ નુકસાન થવાની ભંગાણ થવાની શરૂઆત તો થઈ ગઈ કે નહીં બરાબર તો પોલ એહરલિકના રિવેટ પર પૂર્વધારણા મુજબ નિવસન તંત્રના સંતુલન માટે દરેક જાતિ જરૂરી છે કોઈ એક જાતિના લુપ્ત થવાથી નિવસન તંત્રમાં ઘણો અસંતુલન સર્જાય છે બરાબર કોઈ એક જાતિ હોય પણ છતાં એ નાશ પામે લુપ્ત થઈ જાય તો નિવસન તંત્રમાં ઘણો અસંતુલન પેદા કરી શકે છે ઓકે મિત્રો તો બે ટોપિકની ચર્ચા કરી સ્થિર જૈવ સમાજની લાક્ષણિકતા અને ધી રિવેટ પોપર પૂર્વધારણા ઓકે મિત્રો તો લેક્ચર આપણે અહીંયા પૂર્ણ કરીએ નવા લેક્ચર સાથે નવા ટોપિક સાથે મળીશું નમસ્કાર ઓમ શાંતિ